नमस्कार विद्यार्थी मित्रों, आ वीडियो नी अंदर आपने गुजरात पाक्षिक 1 जून 2021 ना अंकनू परीक्षालक्षी संपूर्ण एनालिसिस उपरांत जे केंद्र सरकार अने गुजरात सरकार नी अंदर छेल्ला 6 महीना नी अंदर जे महत्वपूर्ण नियुक्तिया अथवा तो इम्पोर्टंट एपॉइंटमेंट्स है तेनी चर्चा करवाना छीए। मित्रों तमने खबर ज छे गुजरात सरकार की कोईपण परीक्षा होनी अंदर मित्रों एपॉइंटमेंट लक्षी प्रश्नों पूछाता हो बराबर है। जो ताजेतर में नवी नियुक्ति थी तेना तो ते संपूर्ण चर्चा अपने आ वीडियो अंदर कर लीधी है बराबर है। तो प्रथम प्रश्न अपने जो है कि ताजेतर में अरबी समुद्र में उत्पन्न थेलू क्यू वावाजोड़ू गुजरात दरिया किनारे त्राटक्यू है बराबर है। तो साचो जवाब है ऑप्शन बी तोकते, जेने अपने तोकते जेनुं नामकरण शू है तो कि तोकते अथवा तो तमे न्यूजनी अंदर सांभळ्युं छे ताउते। क्यूँ तो कि ताउते परीक्षा अंदर गमे ते होय तोकते हो के ताउते होय एनो मतलब एक ज थाय छे बराबर छे। तो ये तोकते वावाजोड़ू गुजरात दरिया किनारे त्राटक्यू छे, क्यां उत्पन्न थयुं तो मित्रों अरबी समुद्रनी अंदर बराबर छे। हवे मित्रों आना पछी एक वावाजोड़ू आयु छे, तमे जोयुं छे आना 4 कि 5 दिवस पछी बराबर छे, बंगाळनी खाड़ीमां जे वावाजोड़ू उत्पन्न थयुं अने मित्रों ए वावाजोड़ू ओडिशा तरफ त्राटक्यू हतुं, जेनुं नाम शुं हतुं तो मित्रों यास। कई थ्रू यास, तो कन्फ्यूजन तमारे नथी करवानुं। गुजरात तरफ जे आव्युं छे एनुं नाम हतुं तोकते अने जे ओडिशा तरफ वावाजोड़ू आव्युं छे जे वावाजोड़ानुं नाम शुं हतुं तो कि मित्रों यास हतुं, अने जे आवनार यास पछी जे वावाजोड़ू आवशे जेनुं नाम शुं हशे तो मित्रों गुलाब हशे बराबर छे। आ वावाजोड़ानुं नामकरण एटले के तोकतेनुं नामकरण कोना द्वारा करवामां आव्युं हतुं? मित्रों तोकतेनुं नामकरण म्यानमार द्वारा। कोना द्वारा? तो कि तोकते वावाजोड़ानुं नामकरण म्यानमार द्वारा करवामां आव्युं हतुं। अने मित्रों यास वावाजोड़ानुं नामकरण कोना द्वारा? तो मित्रों ओमान द्वारा। कोना द्वारा? तो कि ओमान द्वारा करवामां आव्युं। अने एना पछी जे वावाजोड़ू आवशे जेनुं नामकरण गुलाब कोना द्वारा करवामां आवशे? मित्रों पाकिस्तान, नल्ला पाकिस्तान, आपणो दुश्मन नल्ला पाकिस्तान द्वारा जेनुं नामकरण करवामां आव्युं छे। तो खास तमारे याद राखवानुं छे तोकते वावाजोड़ू गुजरात तरफ, म्यानमार द्वारा नामकरण, यास वावाजोड़ू ओडिशा तरफ त्राटक्यू हतुं जेनुं नामकरण ओमान द्वारा, अने आवनारा वावाजोड़ानुं नाम गुलाब कोना द्वारा आपवामां आवशे? मित्रों पाकिस्तान द्वारा आपवामां आव्युं छे। हवे मित्रों आ वावाजोड़ू गुजरातनी अंदर कई जग्याथी लैंडफॉल एटले लैंडफॉल एटले के गुजरातनी अंदर कई जग्याथी एंटर थयुं? मित्रों गीर सोमनाथ जिल्लाना ऊना अने कोडीनार तालुका खातेथी। क्या? तो कि गीर सोमनाथ जिल्लाना ऊना अने कोडीनार तालुकाथी गुजरातनी अंदर लैंडफॉल एटले के एंटर थयुं हतुं। परीक्षानी अंदर पूछाय कि ऊना तालुको क्या जिल्लामां आवेलो छे? तो कि गीर सोमनाथ। कोडीनार तालुको क्या जिल्लामां आवेलो छे? तो कि गीर सोमनाथ। खास याद राखवानुं छे कारण के जे तालुका चर्चामां अने पूछाई शके। आ वावाजोड़ानुं नाम कोना द्वारा आपवामां आव्युं? मित्रों म्यानमार द्वारा आपवामां आव्युं हतुं तोकते। तोकतेनो मतलब शुं थशे? तो मित्रों खूब ज अवाज करती गरोळी। शुं थशे? तो कि खूब ज अवाज करती गरोळी। अने एना पछी जे ओडिशा तरफ वावाजोड़ू आव्युं छे जेनुं नामकरण कयुं हतुं? तो मित्रों जेनुं नाम हतुं यास। अने आ यास नामकरण कोना द्वारा करवामां आव्युं? मित्रों ओमान द्वारा बराबर छे, कन्फ्यूजन नथी करवानुं। पछी मित्रों तोकते वावाजोड़ू त्राटक्यू छे एना माटे केन्द्र सरकार एटले के आपणा पीएम श्री मोदी साहेब द्वारा गुजरात सरकारने 1000 करोड़ सहाय जाहेर करवामां आवी छे, अने આપણા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી દ્વારા મિત્રો 500 કરોડની સહાય જાહેર કરવામાં આવી છે। એટલે કે કેન્દ્ર સરકારે 1000 કરોડ આપ્યા છે અને ગુજરાત સરકારે કેટલા? તો કે 500 કરોડ સહાય રૂપિયા આપ્યા છે। નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે તાજેતરમાં વર્ષ 2020-21 દરમિયાન કયા રાજ્ય સૌથી વધુ FDI ઇક્વિટી પ્રાપ્ત કર્યો છે? તો મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન સી ગુજરાત। તો મિત્રો FDI ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ સૌથી વધુ ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ કોણે પ્રાપ્ત કર્યું છે? તો કે ગુજરાત સરકારે કેટલા ટકા? તો કે 37% જેટલું। કેટલા ટકા? તો કે 37% જેટલું। ખાસ તમારે યાદ રાખવાનું છે। પછી મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ભારતના કયા શહેરમાં રોબોટિક ગેલેરી સાથે દેશનું સૌથી મોટું એક્વેરિયમ બનાવવામાં આવશે? મોસ્ટ IMP ક્વેશ્ચન છે કે ભારતના કયા શહેરમાં રોબોટિક ગેલેરી સાથે દેશનું સૌથી મોટું એક્વેરિયમ બનાવવામાં આવ્યું છે? તો મિત્રો સાચો જવાબ આવશે અમદાવાદ। મિત્રો અમદાવાદની સાયન્સ સિટી ખાતે, કઈ જગ્યાએ? તો કે અમદાવાદની સાયન્સ સિટી ખાતે રોબોટિક ગેલેરી સાથે દેશનું સૌથી મોટું એક્વેરિયમ બનાવવામાં આવ્યું છે, અને ટૂંક સમયમાં જેનું ઉદ્ઘાટન આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવશે। મિત્રો રોબોટિક ગેલેરીની અંદર જુદા જુદા પ્રકારના રોબોટો હશે, અને આ એક્વેરિયમની અંદર વિશ્વની અંદરથી જુદી જુદી માછલીઓનું પ્રદર્શન કરવામાં આવશે। ઘણી બધી વસ્તુઓ છે ટેકનોલોજી સાથે સંકળાયેલી। મિત્રો આ રોબોટિક ગેલેરી સાથે એક્વેરિયમ બનાવવા માટેનું કારણ એક જ છે કે આવનારી યુવા પેઢી અને જે બાળકો છે તેમને સાયન્સ પ્રત્યે રુચિ જાગે એના માટે આ પગલું ગુજરાત સરકાર દ્વારા ભરવામાં આવ્યું છે બરાબર છે। ખાસ યાદ રાખવાનું છે કઈ જગ્યા? તો કે અમદાવાદ ખાતે। પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, એક યોજના છે મિત્રો લોકડાઉનની અંદર આ પરિસ્થિતિની અંદર ગુજરાત સરકાર દ્વારા એક યોજના જાહેર કરવામાં આવી છે, જે યોજનાનું નામ છે મુખ્યમંત્રી બાલ સેવા યોજના, મોસ્ટ IMP છે। તમને સાદી અને સિમ્પલ ભાષામાં સમજાવી દઉં કે કઈ યોજના? તો કે મુખ્યમંત્રી બાલ સેવા યોજના। આ યોજના કોના માટે છે? તો કે એવા બાળકો જેઓ અનાથ થઈ ગયા છે, એટલે કે કોરોનાના કારણે જેમના માતા પિતા મરી ગયા છે બરાબર છે, જેમના માતા પિતાનું દેહાંત થયું છે, એવા બાળકો કે જેમની ઉંમર મિત્રો 18 વર્ષની થશે ત્યાં સુધી એમને
4,000 રૂપિયા પ્રતિ મહિને આ યોજના અંતર્ગત આપવામાં આવશે. કેવા બાળકોને કે જેમના માતા અને પિતા બંને ઓફ થઈ ગયા હોય કોરોનાના કારણે, અને એવા બાળકોની ઉંમર 18 વર્ષની થશે ત્યાં સુધી દર મહિને કેટલા રૂપિયા આપવામાં આવશે? મિત્રો, 4,000ની સહાય. પછી જો આ બાળકો આગળ અભ્યાસ કરવા માગતા હોય એટલે તે ઉચ્ચ અભ્યાસ, એમને આગળના અભ્યાસ માટે 21 વર્ષની ઉંમર થાય ત્યાં સુધી કેટલા? તો મિત્રો, 6,000 રૂપિયા આપવામાં આવશે. એટલે કે 18 વર્ષ સુધી કેટલા રૂપિયા આપવામાં આવશે? તો મિત્રો, 4,000. અને 18 થી 21 વર્ષ સુધી કેટલા રૂપિયા આપવામાં આવશે? મિત્રો, 6,000 રૂપિયા પ્રતિ મહિને આપવામાં આવશે. પછી મિત્રો, જો એવા બાળકો ઉચ્ચ અભ્યાસ અથવા તો વિદેશ અભ્યાસ કરવા માગે છે તો પણ તેમને પ્રાયોરિટી આપવામાં આવશે, અને એ અંતર્ગત એ એમની ઉંમર 24 વર્ષની થાય અથવા તો એમનો જે ઉચ્ચ અભ્યાસ પૂર્ણ થાય ત્યાં સુધી રૂપિયા 6,000 જે વેલ્યુ છે એ અંતર્ગત રૂપિયા 6,000 આપવામાં આવશે. સપોઝ કે કોઈ છોકરો કે છોકરી કે જેની ઉંમર ધારો કે 24 વર્ષ થઈ ગઈ છે તો પછી 24 વર્ષ સુધી એને 6,000 રૂપિયા આપવામાં આવશે 21 થી 24 દરમિયાન. પણ ધારો કે એમનો અભ્યાસ એમની ઉંમર 23 વર્ષ થાય ત્યાં સુધી એનો ઉચ્ચ અભ્યાસ પૂરો થઈ જાય છે તો પછી એને 23 વર્ષ સુધી જ આ 6,000 રૂપિયા આવશે. એટલે કે 24મા વર્ષે એને 6,000 રૂપિયા મળશે નહીં. આ પ્રકારની યોજના છે. ખાસ યાદ રાખવાની છે કઈ યોજના? તો કે મુખ્યમંત્રી બાળ સેવા યોજના. શેના માટે છે? તો કે જેમના માતા પિતા મરી ગયા છે એવા બાળકો માટે છે. એ બાળકોની 18 વર્ષની ઉંમર સુધી એમને પ્રતિ મહિને 4,000 રૂપિયા આપવામાં આવશે. પછી આગળના અભ્યાસ માટે 18 થી 21 વર્ષની ઉંમર સુધી રૂપિયા 6,000 પ્રતિ મહિને, અને જો આગળ ઉચ્ચ અભ્યાસ કરવા માગે છે તો 21 થી 24 વર્ષ સુધી એમને 6,000 રૂપિયા પ્રતિ મહિને આપવામાં આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. તો મિત્રો, તાજેતરની અંદર આપણા સોમનાથ મંદિરનો 71મો સ્થાપના દિવસ મનાવવામાં આવે છે. કેટલામાં? તો કે 71મો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો છે. સોમનાથ મંદિરની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? મિત્રો, 11 મે 1951ના રોજ. ક્યારે? તો કે 11 મે 1951ના રોજ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે સોમનાથ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. ખાસ પરીક્ષાની અંદર પૂછાય તાજેતરમાં સોમનાથ મંદિરનો 71મો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો છે. તો મિત્રો, 71મો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો છે. પછી મિત્રો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ગુજરાતની પ્રથમ એઇમ્સ કઈ જગ્યાએ શરૂ કરવામાં આવી હતી? તો મિત્રો, ગુજરાતની પ્રથમ એઇમ્સ રાજકોટ ખાતે શરૂ કરવામાં આવી છે. બરાબર છે. આ ગુજરાતની પ્રથમ છે અને દેશની કેટલામી છે? તો કે 21મી છે. પણ મિત્રો, આ ગુજરાતની પ્રથમ એઇમ્સના પ્રથમ ડાયરેક્ટર કોણ બન્યું છે? તો કે CDS કછોટ બન્યા છે. કોણ બન્યું છે? તો કે CDS કછોટ. ખાસ પરીક્ષાની અંદર યાદ રાખવાનું છે, ગુજરાતની પ્રથમ એઇમ્સ કઈ જગ્યાએ રાજકોટ ખાતે, કેટલા નંબરની છે? 21 નંબરની, દેશની 21મી, ગુજરાતની પ્રથમ, અને જેના પ્રથમ ડાયરેક્ટર કોણ બન્યું છે? તો કે CDS કછોટ બન્યા છે. કોણ? તો કે CDS કછોટ. હવે મિત્રો, આપણે જે મોસ્ટ આઈએમપી નિયુક્તિઓ છે, બરાબર છે, આ તો આપણી જે એઇમ્સની નિયુક્તિ છે, પણ કેન્દ્રની અંદર અલગ અલગ હોદ્દા ઉપર મોસ્ટ આઈએમપી નિયુક્તિઓ થઈ છે જે આવનારી પરીક્ષાની અંદર 100% પ્રશ્નો પૂછાશે. 100% લખી નાખજો. 100% ના પૂછાય તો ડિસલાઇક મારી અને ચેનલને છોડી દેજો. બરાબર છે. એ નિયુક્તિઓની આપણે ચર્ચા કરી લઈએ કે તાજેતરમાં ઋષિકુમાર શુક્લાના સ્થાને સીબીઆઈના નવા ચેરમેન કોણ બન્યું છે? તો મિત્રો, સુબોધકુમાર જયસ્વાલ બન્યા છે. કોણ બન્યા છે? તો કે સીબીઆઈના નવા ચેરમેન બન્યા છે સુબોધકુમાર જયસ્વાલ. અને તેમણે કોનું સ્થાન લીધું છે? મિત્રો, ઋષિકુમાર શુક્લાનું. કોનું? તો કે ઋષિકુમાર શુક્લાના સ્થાને સીબીઆઈના નવા ચેરમેન કોણ બન્યું છે? તો કે સુબોધકુમાર જયસ્વાલ. તમે નામ સાંભળ્યું છે મિત્રો, કોણ છે સુબોધકુમાર જયસ્વાલ? તો મિત્રો, તેઓ સુબોધકુમાર જયસ્વાલ જે એક હોદ્દા પર કાર્યરત, કયો હતો? CISF, કયો? સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સના પણ તેઓ ચેરમેન છે, અને સીબીઆઈના પણ તેઓ ચેરમેન બન્યા છે. કોણ? તો કે સુબોધકુમાર જયસ્વાલ. સીબીઆઈનું ફૂલ ફોર્મ શું થશે? તો કે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન. શું થશે? સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન. ખાસ યાદ રાખવાનું છે. પછી મિત્રો, નેક્સ્ટ સ્ટેજ, તાજેતરમાં રોના ચેરમેન સામંતકુમાર ગોયલનો કાર્યકાળ 1 વર્ષ વધારવામાં આવ્યો છે. મિત્રો, રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ રોના ચેરમેન કોણ છે? તો કે સામંતકુમાર ગોયલ. અને જેમનો કાર્યકાળ પૂરો થઈ ગયો હતો એમનો કાર્યકાળ કેટલા? તો કે 1 વર્ષ વધારવામાં આવ્યો છે. પછી મિત્રો, આઈબીના ચેરમેન છે અરવિંદ કુમાર. કોણ છે? તો કે અરવિંદ કુમાર. જેમનો પણ કાર્યકાળ કેટલો? તો કે 1 વર્ષ વધારવામાં આવ્યો છે. પછી મિત્રો, તાજેતરમાં NIA નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીના અધ્યક્ષનો વધારાનો હવાલો કોને સોંપવામાં આવ્યો છે? તો મિત્રો, કુલદીપસિંહને. કોને? તો કે કુલદીપસિંહને સોંપવામાં આવ્યો હતો. અને મિત્રો, પહેલાં કુલદીપસિંહના પહેલાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીના અધ્યક્ષ કોણ હતું? તો મિત્રો, YC મોદી. કોણ હતા? તો કે YC મોદી હતા. તો હાલ કોણ બન્યું છે? કુલદીપસિંહ. મિત્રો, તમે જાણો છો ને, કુલદીપસિંહ એક બીજા હોદ્દા પણ કાર્યરત છે. કયા હોદ્દા પર? તો કે CRPF. કયા? તો કે CRPF, સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ. તો બધા તમારે ખાસ યાદ રાખવાનું છે. બરાબર છે. મોસ્ટ આઈએમપી છે કયા કયા? તો કે સીબીઆઈના નવા ચેરમેન કોણ બન્યું છે? તો કે સુબોધકુમાર જયસ્વાલ બન્યા છે. રોના ચેરમેન કોણ છે? તો કે સામંતકુમાર ગોયલ, જેમનો કાર્યકાળ વધ્યો છે એટલે પ્રશ્ન પૂછાઈ શકે. આઈબી ઇન્ટેલિજન્ટ બ્યુરોના ચેરમેન કોણ છે? તો કે અરવિંદ કુમાર, જેમનો પણ કાર્યકાળ 1 વર્ષ વધ્યો છે. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીના વધારાનો અધ્યક્ષના વધારાનો હવાલો કોને? તો કે કુલદીપસિંહને સોંપવામાં આવ્યો છે. હવે નેક્સ્ટ જોઈએ તો કે એમેઝોનની નવી સીઈઓ કોણ બની છે? મિત્રો, NDJC. કોણ બની છે? તો કે NDJC એમેઝોનની નવી સીઈઓ બની છે.
એ બે જણના પ્રથમ સીઓ કોણ હતું? કે જેફ બેજોસ, તમે જાણો છો ને મિત્રો, આની ગર્લફ્રેન્ડે પણ ધોકો આપ્યો અને પત્ની પણ છૂટા છેડા લઈ લીધા છે. તો હવે જેફ બેજોસ પણ રિટાયરમેન્ટ લઈ લીધું છે અને એમેઝોનના નવા સીઓ કોણ બની છે? તો કે એન્ડી જેસી બની છે. ખાસ યાદ રાખવાનું છે. પછી તાજેતરમાં ઉદય કોટકના સ્થાને CII ભારતીય ઉદ્યોગ પરિસંઘના નવા અધ્યક્ષ કોણ બની છે? તો કે ટીવી નરેન્દ્રન બન્યા છે. કોણ બની છે? તો કે ટીવી નરેન્દ્રન બન્યા છે. મિત્રો, ભારતીય ઉદ્યોગ પરિસંઘ CII ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીઝ, શું થશે? તો કે કોન્ફેડરેશન ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીઝ, જેના નવા અધ્યક્ષ બન્યા છે ટીવી નરેન્દ્રન. કોનું સ્થાન લીધું છે? તો મિત્રો, ઉદય કોટકનું. એક નામ ખાસ યાદ રાખવાનું છે, ઉદય શંકર. મિત્રો, કોણ છે ઉદય શંકર? યાદ આવે છે ઉદય શંકર? તો મિત્રો, ખાસ યાદ રાખવાનું છે ફિક્કીના નવા અધ્યક્ષ. કોણ? તો કે ફિક્કીના નવા અધ્યક્ષ બન્યા છે ઉદય શંકર. અને જેમણે કોનું સ્થાન લીધું? તો મિત્રો, જેમણે લીધું હતું સંગીતા રેડ્ડી. ફિક્કીની પ્રથમ મહિલા અધ્યક્ષ બની હતી સંગીતા રેડ્ડી. અને હવે કોણ બની ગઈ છે ફિક્કીના નવા અધ્યક્ષ? તો કે ઉદય શંકર. બરાબર છે. તો કન્ફ્યુઝન નથી કરવાનું. જો CII અધ્યક્ષ પૂછા તો ટીવી નરેન્દ્રન આવશે. શું આવશે? તો કે ટીવી નરેન્દ્રન. પછી નેક્સ્ટ, તાજેતરમાં HL દત્તુના સ્થાને રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ કોણ બન્યું છે? તો મિત્રો, જસ્ટિસ અરુણ મિશ્રા બન્યા છે. કોણ બન્યું છે? તો જસ્ટિસ અરુણ મિશ્રા. મિત્રો, રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના નવા અધ્યક્ષ કોણ? તો કે જસ્ટિસ અરુણ મિશ્રા બન્યા છે. HL દત્તુને હવે તમારે ભૂલી જવાનું છે. તેમનું સ્થાન કોણે લઈ લીધું છે? તો કે જસ્ટિસ અરુણ મિશ્રાએ લઈ લીધું છે. પછી એક નામ યાદ રાખવાનું છે, રેખા શર્મા. કદાચ ઓપ્શનની અંદર પૂછે ને, તો મિત્રો એ રેખા શર્મા કોણ છે? તો મિત્રો, રાષ્ટ્રીય મહિલા આયોગ. શેના? તો કે રાષ્ટ્રીય મહિલા આયોગના ચેરમેન કોણ છે? તો કે રેખા શર્મા છે. પછી મિત્રો, નેક્સ્ટ છે કે તાજેતરમાં ભારતના 48મા નવા ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા કોણ બની છે? તો મિત્રો, NV રમણના બન્યા છે. કોણ બની છે? તો કે NV રમણના. કેટલા નંબરના? તો કે 48 નંબરના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા કોણ બની છે? જસ્ટિસ NV રમણના. પછી મિત્રો, ભારતના 24મા મુખ્ય ચૂંટણી કમિશનર કોણ બની છે? તો કે સુશીલ ચંદ્રા બન્યા છે. કોણ બની છે? તો કે સુશીલ ચંદ્રા બન્યા છે. અને સુશીલ ચંદ્રાએ કોનું સ્થાન લીધું છે? મિત્રો, સુનિલ અરોડાનું. કોનું? તો કે સુનિલ અરોડાની જગ્યાએ કોણ બની ગયું? તો મિત્રો, સુશીલ ચંદ્રા. પછી સુનિલ અરોડાના સ્થાને સુશીલ ચંદ્રા તો નવા ચૂંટણી કમિશનર બન્યા છે, પણ મિત્રો સુનિલ અરોડાને એક એપોઇન્ટમેન્ટ આપવામાં આવી છે. કઈ? તો મિત્રો, ગોવા. ગોવાના રાજ્યપાલ કોણ બની છે? તો મિત્રો, સુનિલ અરોડા બની ગયા છે. પછી એક તમારે નામ ખાસ યાદ રાખવાનું છે, સુનિત શર્મા. મિત્રો, કોણ છે સુનિત શર્મા? તો કે રેલવે બોર્ડના નવા CEO. રેલવે બોર્ડના નવા CEO અને ચેરમેન કોણ બની છે? તો કે સુનિત શર્મા. ખાસ યાદ રાખવાનું છે. તો ભારતના નવા 24મા મુખ્ય ચૂંટણી કમિશનર પૂછાય તો તમારો જવાબ આવશે સુશીલ ચંદ્ર. કોણ આવશે? સુશીલ ચંદ્ર. ગોવાના રાજ્યપાલ પૂછાય તો કે સુનિલ અરોડા. અને રેલવે બોર્ડના નવા CEO પૂછાય તો સુનિત શર્મા. હવે મિત્રો, નેક્સ્ટ જોઈએ કે તાજેતરમાં નાસ્કોમની પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ બની છે? મિત્રો, રેખા મેનન. કોણ બની છે? તો કે રેખા મેનન નાસ્કોમની પ્રથમ મહિલા અધ્યક્ષ બની છે. ખાસ યાદ રાખવાનું છે, રેખા મેનન નાસ્કોમની પ્રથમ મહિલા અધ્યક્ષ બની છે. મિત્રો, પ્રથમ છે અને મહિલા છે એટલે ખાસ પૂછાશે. પછી સોમા મંડલ. સોમા મંડલ કોણ છે? તો કે સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા. કહી? તો કે સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડની પ્રથમ અધ્યક્ષ કોણ બની છે? પ્રથમ મહિલા અધ્યક્ષ સોમા મંડલ બની છે. તો મિત્રો, નાસ્કોમની પ્રથમ મહિલા અધ્યક્ષ તો રેખા મેનન. ખાસ યાદ રાખવાનું છે. પછી મિત્રો, ઓપ્શનની અંદર કદાચ હોય સોમા મંડલ. તો મિત્રો, સોમા મંડલ સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડની પ્રથમ મહિલા ચેરપર્સન કોણ બની છે? તો કે સોમા મંડલ બની છે. પછી મિત્રો છે વૈશાલી એસ હિવાસે. કોણ છે મિત્રો વૈશાલી એસ હિવાસે? તો કે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન. કહી? તો કે BRO બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશનની પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ બની છે? તો વૈશાલી એસ હિવાસે બની છે. પછી મિત્રો, નેક્સ્ટ છે નાગોજી ઓકોન્જો ઇવેલા. મિત્રો, આ નાઇજીરિયાના છે. ક્યાંની છે? તો કે નાઇજીરિયાની છે. અને મિત્રો, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન. કહી? તો કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન WTOની પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ બની છે? મિત્રો, નાગોજી ઓકોન્જો ઇવેલા બની છે. ખાસ યાદ રાખવાનું છે, વિશ્વ વ્યાપાર સંગઠન WTOની પ્રથમ મહિલા અધ્યક્ષ તો કે નાગોજી ઓકોન્જો ઇવેલા. અને તેઓ ક્યાંના વતની છે? મિત્રો, નાઇજીરિયા. ક્યાંના? તો કે નાઇજીરિયા. બરાબર છે. પછી મિત્રો, એક નામ યાદ રાખવાનું છે, સૃષ્ટિ ગોસ્વામી. મિત્રો, કોણ છે સૃષ્ટિ ગોસ્વામી? તો મિત્રો, ભારતની અંદર પ્રથમ વખત એક દિવસીય મહિલા મુખ્યમંત્રી કોઈ બની હોય એ છે મિત્રો સૃષ્ટિ ગોસ્વામી. કોણ છે? સૃષ્ટિ ગોસ્વામી. મિત્રો, આ એક છોકરી છે જેને ઉત્તરાખંડની અંદર એક દિવસ માટે મુખ્યમંત્રી બનાવવામાં આવે છે. બરાબર છે. તો આ હતી મહત્વપૂર્ણ એપોઇન્ટમેન્ટ. પછી મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. એક વાત કરવી છે મિત્રો, જો તમારે આની PDF અને કંઈ પણ મટીરિયલ અથવા તો પછી પોલ વિશે જો તમારે સારી સારી માહિતી જોઈતી હોય તો મિત્રો, નીચે આપણે ટેલિગ્રામ લિંક આપેલી છે, ત્યાંથી તમે ટેલિગ્રામ જોઈન કરી લો. અને મિત્રો, આ રીતે જે મેં સમજાવ્યું છે ને તમને, પ્રથમ મહિલા કોણ છે, પછી ચેરપર્સન કોણ છે, અધ્યક્ષ કોણ બન્યું છે, એ રીતના મિત્રો વિડીયો તો નથી બનાવી શકતો, પણ મિત્રો ઓડિયો સ્વરૂપે હું ખબરી ઉપર અપલોડ કરું છું. બરાબર છે. ઓડિયો ખબરી પર અપલોડ કરું છું, તો એ ખાસ સાંભળજો. જેની પણ લિંક નીચે આપી છે ફોલો કરી નાખો. મસ્ત મજાના ઓડિયો છે, તમને કરંટ મોઢે કરકડાટ થઈ જશે. જય હિન્દ, જય ભારત.